નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પર. આજે આપણે ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના યુનિટ નંબર 4 કોલ ઓફ ધ હિલ્સનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના બધા જ યુનિટના વિડીયો સોલ્યુશન્સ મૂકવામાં આવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તેમજ તમામ સોલ્યુશનની PDF પણ આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો એપ્લિકેશન અને આ તમામ સોલ્યુશનની PDFનો અભ્યાસ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 9ના અંગ્રેજી વિષયની ગાલા સ્વાધ્યાય પોથીના યુનિટ નંબર 4 કોલ ઓફ ધ હિલ્સનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, રીડ ધ એક્સ્ટ્રેક્ટ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. એટલે કે અહીંયા જે પેરેગ્રાફ આપવામાં આવેલો છે તે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખવાના છે. પહેલો સવાલ, વાય વોઝ ગોવિંદા વરીડ? તો જવાબ આવશે ગોવિંદા વોઝ વરીડ બીકોઝ અબુ મિયા વોઝ સિટિંગ અલોન એન્ડ લુકિંગ સેડ. એટલે કે આ ગોવિંદા જે છે તે ચિંતાતુર હતો કારણ કે અબુ મિયા એકલા બેઠા હતા અને ઉદાસ દેખાતા હતા. બીજો સવાલ, વેર ડીડ કલુઆ ગો? કલુઆ ક્યાં ગઈ? તો કલુઆ વેન્ટ અપ ધ હિલ. કલુઆ ટેકરી ઉપર પહોંચી. ત્રીજું, આઈ હેવ લોસ્ટ હર. વાય ડીડ અબુ મિયા સે ધીસ? મેં તેને ગુમાવી દીધી. અબુ મિયા આવું શા માટે બોલે છે? તો અબુ મિયા સેડ ધીસ બીકોઝ હી સો કલુઆસ ફૂટપ્રિન્ટ ગોઈંગ અપ ધ હિલ એન્ડ સો ધ ડેવિલ મસ્ટ હેવ કિલ્ડ હર. એટલે કે અબુ મિયાએ એવું કહ્યું કે મેં તેને ગુમાવી દીધી કારણ કે અબુ મિયાએ તેના જે ફૂટપ્રિન્ટ છે, તેમના જે પગના પંજાઓ છે, તેને ટેકરી ઉપર જતા જોયા અને તે રાક્ષસે તેને મારી નાખી હશે એવું તે અનુમાન કરે છે. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને અહીં આપવામાં આવેલો છે, તો એને ધ્યાનપૂર્વક જોવાનું છે અને જોઈએ એમના ઉપરથી સવાલ. એમાં પહેલો સવાલ, વાય વોઝ અબુ ખા ઇન ટીયર્સ? તો આન્સર, અબુ ખા વોઝ ઇન ટીયર બીકોઝ કલુઆ હેડ બ્રોક ધ સ્ટ્રિંગ એન્ડ ડિસઅપિયર્ડ ઇન ધ નાઇટ. બીજો સવાલ, વોટ ડીડ અબુ ખાન ગીવ કલુઆ ટુ ઇટ? અબુ ખા શું ખાવા માટે આપતા હતા? તો અબુ ખા ગીવ કલુઆ ગ્રીન જ્યુસી ગ્રાસ એન્ડ ટેસ્ટી ગ્રેન્સ ટુ ઇટ. એટલે કે લીલું રસાળ ઘાસ અને સ્વાદિષ્ટ અનાજ ખાવા માટે આપતા હતા. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, ડિસ્ક્રાઇબ ધ ન્યૂ ગોટ. નવી બકરીનું વર્ણન કરો. The new goat was pretty white as snow, had two little horns and a pair of lovely bright red eyes. ત્યાર પછી બીજું, what did Abu Kha call the goat? તો અબુ ખાન called the goat ચાંદની. ત્યાર પછી ચોથું પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે. તો જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, who was ગોવિંદા? તો ગોવિંદા was અબુ મિયા's neighbor. બીજું, what was અબુ મિયા doing? આન્સર, અબુ મિયા was talking to ચાંદની, his only family member. ત્રીજું, how did અબુ ચાચા look to ગોવિંદા? તો આન્સર, અબુ ચાચા looked happy and healthy to ગોવિંદા. ચોથું, why was અબુ ચાચા happy? તો અબુ ચાચા was happy because ચાંદની loved him a lot and even he could not live without her. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, what was અબુ મિયા telling ચાંદની? આન્સર, અબુ મિયા was telling ચાંદની about કલુઆ's sad end at the teeth of the devil on the hill. બીજું, according to અબુ ચાચા, why would ચાંદની never leave him? According to અબુ ચાચા, ચાંદની would never leave him because she was understanding and happy with him. ત્રીજું, what was ગોવિંદા sure about? તો ગોવિંદા was sure that ચાંદની would accompany અબુ ચાચા till his last breath. ત્યાર પછી છઠ્ઠો પેરેગ્રાફ આપણને આપ્યો છે, તો જોઈએ ધ્યાનપૂર્વક તેને સાચવાનો છે, સમજવાનો છે અને એમના ઉપરથી પહેલો સવાલ, what was ચાંદની attracted to? તો ચાંદની was attracted towards the hill. ત્યાર પછી બીજો સવાલ, what did ચાંદની like about the hill? તો ચાંદની like the beautiful hills with a refreshing breeze and green field. ત્રીજું, why could ચાંદની not go to the hills? આન્સર, ચાંદની could not go to the hills because she was tied with a rope. ત્યાર પછી આપણે જોઈએ ચોથું, what did ચાંદની hate? તો આન્સર, ચાંદની had the rope around her neck. પાંચમું, what did ચાંદની watch every morning? તો આન્સર, every morning ચાંદની watched the hilltop shining in the tender sunlight.
ત્યાર પછી 7મો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે તમારે, અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. વાય ડીડ ચાંદની બીકમ થીન? આન્સર, ચાંદની બીકમ થીન because she lost her appetite and she stopped eating the green grass and tasty grains. બીજું, what did ચાંદની stare at? આન્સર, ચાંદની stared at the hill bathing in the sunlight and playing with the cloud. ત્યાર પછી આપણે જોઈએ 8મો પેરેગ્રાફ, જે આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. What did Abu Khan do? આન્સર, અબુ ખાન pushed ચાંદની into a small hut and shut the door. બીજું, how did ચાંદની escape? તો આન્સર, ચાંદની escaped through the small open window at the back of the hut. ત્યાર પછી 9મો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. What were Chandni's emotions when she reached the hilltop? Answer, when Chandni reached the hilltop, she was overflowing with joy and wonder. બીજું, what did Chandni feel? Chandni felt as if she were meeting her mother after years of separation. ત્રીજું, what did Chandni do? Chandni jumped and played all around. ચોથું, what did Chandni feel about Abu Khan's house? તો ચાંદની felt that Abu Khan's house was like a prison. ત્યાર પછી 10મો પેરેગ્રાફ આપણને આપેલો છે, જે પણ તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને સમજવાનો છે. ત્યાર પછી જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. ડિસ્ક્રાઇબ ધ હિલટોપ આફ્ટર અ સનસેટ. તો જોઈએ ઉત્તર. તો અહીંયા આપણને આપ્યું છે કે આફ્ટર અ સનસેટ there was a darkness on the hill. The wind stopped blowing and there was a stillness all around. બીજું, what did Chandni see in the moonlight? Answer, Chandni saw two bright eyes and sharp teeth moving slowly towards her in the moonlight. ત્રીજું, what did the devil know? The devil knew that the goat was his food. ત્યાર પછી 11મો પેરેગ્રાફ આપણને આપ્યો છે, જે ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે, અને જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. ડિસ્ક્રાઇબ ધ વુલ્ફ, એટલે કે વુલ્ફનું વર્ણન કરો. ધ વુલ્ફ વોઝ બિગ એન્ડ ફિરોશિયસ. બીજું, હાઉ ડીડ ચાંદની પ્રિપેર ફોર ધ ફાઇટ? તો ચાંદની સ્ટૂડ ફર્મ ઓન હર લેગ્સ and head slightly bent and her strong horns aimed at the devil. ત્રીજું, what did Chandni look like? તો ચાંદની look like a brave soldiers ready to fight a cruel enemy. ત્યાર પછી આપણે જોઈએ 12મું. તો અહીંયા 12મો પેરેગ્રાફ આપણને આપ્યો છે, ધ્યાનપૂર્વક આપણે વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ. How long did the fight go on? The fight went on through the night. બીજું, write two sentences that show the sun was about to rise. પહેલું, the moon began to grow pale. બીજું, the stars also disappeared one by one. ત્રીજું, what was Chandni's condition? Chandni was lying on the ground and she was completely soaked in blood. ત્યાર પછી જોઈએ 13મો પેરેગ્રાફ આપણને આપ્યો છે, ધ્યાનપૂર્વક સમજવાનો છે, વાંચવાનો છે. એમના ઉપરથી પહેલો સવાલ. What were the birds debating? The birds were debating the result of the fight. બીજું, what did many birds feel? Many birds felt that the wolf was the winner. ત્રીજું, according to a wise old bird, who was the winner? According to a wise old bird, Chandni was the winner. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશન ઉપર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ, દ્વિતીય અને વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી આ તમામ સોલ્યુશન તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ સુધી શેર કરજો કે જેઓ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો પ્લે સ્ટોર ઉપર જઈને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યુઝ ધ સેટ ઓફ વર્ડ ઇન યોર ઓન સેન્ટેન્સ. તો અહીંયા આપણને આપ્યું છે ટુ ડિબેટ અને ફ્રીડમ. તો અહીંયા આપણે વાક્ય બનાવી શકીએ, ધ સ્ટુડન્ટ આર ડિબેટિંગ અબાઉટ ધ ફ્રીડમ ઓફ ઇન્ડિયા. ત્યાર પછી છે ડિસઅપિયર અને ફિરોશિયસ. તો જવાબ આવશે, ધ ફિરોશિયસ લાઇન ડિસઅપિયર્ડ બિહાઇન્ડ ધ બુશિશ. પછી છે અપિયર અને ડિસ્ટન્ટ. તો આન્સર આવશે, સડનલી અ મેન અપિયર્ડ ફ્રોમ અ ડિસ્ટન્ટ હન્ટ.
ત્યાર પછી આપણે આગળ જોઈએ અન્ડરસ્ટેન્ડિંગ અને વન્ડર. ધ પીપલ વન્ડર્ડ હાઉ સચ અ સ્મોલ બોય could have a deep understanding of music, accompany and firm. So father was firm that he would accompany me to the examination center. છઠ્ઠું છે tender અને refreshing. So walking on tender grass in the morning is very refreshing. ત્યાર પછી છે stillness અને strike. The enemy struck the guards in the stillness of the night. ત્યાર પછી છે gradually અને horizon. The sun is gradually setting at the horizon. A sense and wise. The wise old man could sense that his son was in some trouble. પછી છે faint અને ran towards. As the light grew faint, the children ran towards their house. ત્યાર પછી આગળ write who said to whom the following sentences. એમાં પહેલું where is your darling કલુઆ. તો આ વાક્ય જે છે તે ગોવિંદા said to અબુ મિયા, એટલે કે ગોવિંદા to અબુ મિયા. I have seen her footprints going up the hill. તો અબુ મિયા to ગોવિંદા. That devil must have killed her. તો અબુ મિયા to ગોવિંદા. ત્યાર પછી ચોથું she loves me a lot and even I can't live without her. તો આ વાક્ય બોલે છે અબુ મિયા to ગોવિંદા. I saw you talking with your darling. ગોવિંદા to અબુ મિયા. છઠ્ઠું I was telling her the story of Kalua's sad end at the bloodthirsty teeth of the devil on the hill. તો અબુ મિયા to ગોવિંદા. ત્યાર પછી સાતમો સવાલ she is so understanding and happy with me. તો અબુ મિયા to ગોવિંદા. આઠમું I am sure Chandni will accompany you till your last breath. તો જવાબ આવશે ગોવિંદા to અબુ મિયા. ત્યાર પછી જોઈએ ક્વેશ્ચન નંબર 4. fill in the blanks choosing the correct word from the bracket. disappear, tears અને tasty જેવા આપણને શબ્દો આપેલા છે. તો જુઓ poor Abukha was almost in tears. He could not understand why Kalua broke the strings and disappeared in the night. He used to give her green juicy grass and tasty grains. ત્યાર પછી બીજું અહીં આપણને આપ્યું છે કે caressing bright and white. તો જુઓ વાક્ય બનશે this new one was pretty, white as snow, had two little horns and a pair of lovely bright red eyes. I will call you Chandni, caressing her soft fur, he said. ત્યાર પછી ત્રીજું one fine morning his neighbor Govinda appeared. He saw Abu Miya talking to his only family member. Hey Abu Chacha, you look happy and healthy. How's life now? ત્યાર પછી ચોથું આપણને અહીંયા આપેલું છે Govinda said, Abu Chacha, I am delighted to see you like this. I am sure Chandni will accompany you till your last breath. ત્યાર પછી પાંચમું વાક્ય અહીંયા આપણને આપ્યું છે જો some year past Chandni developed an attraction for the hill. Every morning she watched the hilltop shining in the tender sunlight. ત્યાર પછી છઠ્ઠું beautiful, green and refreshing. So how beautiful these hills are, she thought, and how refreshing is the breeze that blows through them. I must run across those green fields. ત્યાર પછી સાતમું આપણને આપ્યું છે તો અહીંયા જુઓ gradually Chandni stopped eating the green grass and tasty grains. Even she lost interest in Abu Khan's stories. She lost her appetite, grew with thin. She stared moodlessly at the hill bathing in the sunlight of the playing with the clouds. ચાલો ત્યાર પછી આઠમું અહીંયા આપણને આપેલું છે તો જુઓ the green grass under her feet become golden yellow. The wind sang an endless song of welcome. Chandni felt as if she were meeting her mother after years of separation. ત્યાર પછી જોઈએ આપણે નવમું તો અહીંયા આપણને આપ્યું છે the sun behind the hills. તો અહીંયા આવશે disappear. The sun disappeared behind the hills. Sun, the darkness covered the grass, the flowers and the trees. The wind stopped blowing. ત્યાર પછી દસમું જોઈએ the wolf and the goat stuck their head with each other. He was big and ferocious, whereas she was small but not weak. ત્યાર પછી 11મું Chandni stood firm on her legs, head slightly bent and her strong horns aimed at the devil. She looked like a brave soldier ready to fight a cruel enemy. ત્યાર પછી આપણે જોઈએ 12મું
તો અહીંયા જોઈએ, ધ મૂન બિગન ટુ ગ્રો પેલ એન્ડ સડનલી હાઇડ બિહાઇન્ડ ધ ક્લાઉડ્સ. The stars also began to disappear one by one. A faint light appeared in the east. ચાલો ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 5. કરેક્ટ ધ અંડરલાઇન પાર્ટ્સ એન્ડ રીવરાઇટ ધ પેરેગ્રાફ. તો અહીંયા જેટલા પણ અંડરલાઇન કરેલા શબ્દો છે એ ખોટા છે, એની જગ્યાએ આપણે નવા શબ્દો એટલે કે સાચા શબ્દો લખી અને પેરેગ્રાફ ફરીથી લખવાનો છે. તો જો મધર વોઝ એંગ્રીલીની જગ્યાએ આવશે એંગ્રી. ધ મધર વોઝ એંગ્રી બીકોઝ કિરણ વોઝ લેટ. She asked her why she was late. Kiran did not reply because she was tired and hungry. Hungryની જગ્યાએ આવશે hungry. ત્યાર પછી આપણને બીજું આપ્યું છે, તો જો મોહન ડેવલપ એન્ડ એટ્રેક્શન. એટ્રેક્ટિવની જગ્યાએ આવશે એટ્રેક્શન ફોર ધ ગિટાર. Gradually he started playing the guitar. Soon he was firm that he would play no other instruments but the guitar. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 6. અહીંયા આપણને કહ્યું છે કમ્પ્લીટ ધ ડાયલોગ યુઝિંગ ધ એક્સપ્રેશન્સ ગિવન ઇન ધ બ્રેકેટ. Jay says our teacher is not well. Anant says how sad. Maya says how do you like my new dress? So Jaya says I love it. Pooja says we lost the match by one goal. તો નિતિન says what a pity. ત્યાર પછી જોઈએ ચોથું. રોહિત says look, I have got your favorite music CD. Venu says how nice of you. Anita says let's go for a movie today. Disha says that's a great idea. Sejal says Neha this is my cousin Harsh. Neha says nice to meet you. ત્યાર પછી જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 7. મેચ ધ એક્સપ્રેશન્સ વિથ ધ પ્રોપર ફંક્શન્સ they convey. ચાલો તો અહીંયા આપણને પેરેગ્રાફના સેન્ટેન્સીસ આપેલા છે અને અહીંયા આપણને ફંક્શન્સ આપેલા છે. તો જવાબો આપણે કંઈક આ પ્રમાણે એના લખી શકીએ. જો ધીસ અ ગુડ સરપ્રાઇઝ, તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. ત્યાર પછી છે થેન્ક યુ સો મચ, તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. આઈ એમ સો સોરી ટુ હિયર ધીસ, તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. નાઇસ ટુ મીટ યુ, તો એક્સચેન્જિંગ પ્લેઝન્ટરીઝ. એન્ડ હાઉ સેડ, તો એક્સપ્રેસિંગ ઇમોશન્સ. ત્યાર પછી આપણે ક્વેશ્ચન નંબર 8 જોઈએ. અહીંયા કહ્યું છે કે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ વિથ ધ ફંક્શન્સ ગિવન ઇન ધ બ્રેકેટ. તો અહીંયા એક્સપ્રેસિંગ મેનર આપણે લખવાનું છે. તો નીતિન ડ્રાઈવ સ્લોલી. માય ફાધર, પછી અહીંયા આપ્યું છે ફ્રીક્વન્સી ઓફ એક્શન, તો માય ફાધર ઓલવેઝ ગોઝ ટુ ઓફિસ. વાવ એક્સપ્રેસિંગ ઇમોશન, તો અહીંયા આપણે લખી શકીએ હાઉ બ્યુટીફુલ. આલોક ફેલ ઇન ધ ટેસ્ટ, તો અહીંયા આપણે લખી શકીએ વોટ અ શેમ. પાંચમું યુ આર ટોકિંગ અ પાર્ટ ઇન ધ કોમ્પિટિશન, તો અહીંયા આપણે લખી શકીએ એક્સપ્લેન પ્લેઝન્ટરીઝ વડે દર્શાવવું હોય તો બેસ્ટ ઓફ લક. ત્યાર પછી ક્વેશ્ચન નંબર 9. રીડ ધ ડાયલોગ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ. એટલે કે અહીંયા નીરજ અને જય વચ્ચેનો જે ડાયલોગ આપેલો છે તે તમારે ધ્યાનપૂર્વક વાંચવાનો છે અને જોઈએ એમના ઉપરથી સવાલ. તો પહેલો સવાલ હુ લાઇક્સ મ્યુઝિક, તો જવાબ આવશે નીરજ લાઇક્સ મ્યુઝિક. બીજું ફોર વોટ હેઝ અમર વોન અ ગોલ્ડ મેડલ, તો જવાબ આવશે અમર હેઝ વોન અ ગોલ્ડ મેડલ ફોર રાઇફલ શૂટિંગ. ત્રીજું વોટ આર જયસ હોબીઝ, તો આન્સર આવશે જયસ હોબીઝ આર પેઇન્ટિંગ એન્ડ ફોટોગ્રાફી. ચોથું સિન્સ વેન હેઝ અમર બીન ટ્રેનિંગ ફોર રાઇફલ શૂટિંગ, તો અમર હેઝ બીન ટ્રેનિંગ સિન્સ 2018. ત્યાર પછી આપણે જોઈએ ક્વેશ્ચન નંબર 10. રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 15 વર્ડ્સ ઓન માય પેટ, તો પાલતુ પ્રાણી વિશે આપણે અહીંયા 50 શબ્દો લખવાના છે. તો જોઈએ આન્સર. Jackie is the name of my lovely dog. It is a 4-footed animal. It has 2 bright eyes. It has 2 ears, sharp teeth, and a small tail. It is my best friend and a faithful animal. It has a sharp mind and a strong sense of hearing and smelling. To keep Jackie happy and healthy, I give his favorite food milk and forest meat. My dog never harms anyone and always loves and respects me as its master. My dog can also swim in water. It protects my house, my family, and myself. When I am alone every morning, Jackie wakes me up and we both go for a little walk. I really enjoy the sincerity, devotions, and kindness.
મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનમાં તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકશો. જેમ કે દરેક પાઠની સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયપોથી, ગાલા સ્વાધ્યાયપોથી, પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અહીંથી તમે અભ્યાસ કરી શકશો. તો તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને આ એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. મિત્રો, પ્લે સ્ટોર પર જઈ અને ઓશન કોચિંગ ક્લાસીસ લખશો તો પણ ખૂબ જ સરળતાથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી શકશો. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અંગ્રેજી વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન અને પીડીએફના સોલ્યુશન્સની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે.